નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 15મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. આજે 15 ઓગસ્ટ છે અને આજે આપણી સેલનો અંતિમ દિવસ છે. તો આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં જાઓ અને આપણું જેટલું પણ કોર્સિસ ચાલે છે તેમાં તમારે જો કોર્સિસ બાય કરવો હોય તો આજે 15 ઓગસ્ટે રાત્રિના 12 વાગ્યા સુધી છે, બરાબર, આ આપણો સેલ ચાલુ છે. તમને કરંટ અફેરનો કોર્સ જે 499 મળે છે, 200 રૂપિયામાં મળશે. આ ઉપરાંત કંડક્ટરની ભરતીનો જે કોર્સ છે, બરાબર, 3000 સુધી આપણી પ્રાઇસ છે, રેગ્યુલર પ્રાઇસ રહેવાની છે, બરાબર. પણ અત્યારે તમે જો બાય કરશો તો 599 રૂપિયામાં પડશે. એટલે જો તમારે ફોર્મ ભરાઈ ગયા હોય તો આ સેલની અંદર છે તમને એકદમ વ્યાજબી ભાવે, એકદમ રિઝનલ કિંમતની અંદર તમને આખો કંડક્ટરનો કોર્સ મળશે. શરૂ કરી દઈએ આજનો વિડીયો. આ ઉપરાંત જીપીએસસી ની એડવર્ટાઇઝમેન્ટ પણ બહાર પડી ગઈ છે ક્લાસ 1-2 માટે. તો આપણા કરંટ અફેર તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જેમને કરંટ અફેરનો કોર્સ લેવો છે, આજે ખૂબ સુવર્ણ તક છે. આજે લાસ્ટ ડે છે. આજે 15 ઓગસ્ટ પછી કાલથી 16 તારીખથી જો તમે ભાવ ચેક કરશો, બરાબર, તો જે ઓગસ્ટ 2023 વાળું જે કૂપન છે, બરાબર, એ તમને એમાં નહીં દેખાય. ઓગસ્ટ 2023 કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમને કરંટ અફેરનો કોર્સ છે માત્ર 200 રૂપિયામાં પડશે. તો જેમને ઈચ્છા છે આજના દિવસમાં લઈ લો, કાલે કૂપન છે જતું રહેશે. શરૂ કરીએ આજનો વિડીયો. પેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ માલાબાર યુદ્ધ અભ્યાસ, એમાં ભારતના કયા 2 જહાજો છે એને ભાગ લીધો છે? માલાબાર યુદ્ધ અભ્યાસ છે કુલ 4 દેશો વચ્ચે થાય છે, બરાબર. એક તો આપણું ભારત, બરાબર, બીજું છે જાપાન, ત્રીજું છે અમેરિકા અને ચોથું છે ઓસ્ટ્રેલિયા. આ 4 દેશો છે, બરાબર, એ મળીને માલાબાર યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એનું આયોજન કરે છે. તો આમાં ભારતના 2 જહાજો કે એક તો આઈએનએસ સહ્યાદ્રી ગયું અને બીજું આઈએનએસ કોલકાતા ગયું. આ ઓપ્શન એ અને બી બંને ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર થશે. ઓકે, એકચ્યુઅલમાં થોડાક ટેકનિકલ ઇસ્યુના કારણે છે આજે હું રાઇટિંગ પેડ છે કનેક્ટ નથી કરી શક્યો. તો આજનો દિવસ છે થોડુંક આ રીતનું ચલાવી લેજો. બાકી નોર્મલી છે મારું રાઇટિંગ પેડ સાથેનો જ વિડીયો હોય છે. આજે થોડાક ટેકનિકલ ઇસ્યુના કારણે ઉતાવળે વિડીયો બનાવું છું. તો આગળ જઈએ હવે. માલાબાર યુદ્ધ અભ્યાસ 4 દેશો વચ્ચે થાય છે, અમેરિકા, જાપાન, ઓસ્ટ્રેલિયા અને ભારત. ઓકે, હવે આમાં દરેક દેશોની નૌસેનાને કયા કયા નામથી ઓળખીએ છીએ એ પણ આપણે જાણી લઈએ. જેમ કે જાપાનની નૌસેના છે તેને જાપાન મેરીટાઈમ ફોર્સના નામથી ઓળખીએ છીએ. ભારતની નૌસેનાને ઇન્ડિયન નેવી, અમેરિકાની નૌસેના છે ને યુએસ નેવીના નામથી, અને ઓસ્ટ્રેલિયાની નૌસેના છે ને રોયલ ઓસ્ટ્રેલિયન નેવીના નામથી ઓળખીએ છીએ. ચારેય આની અંદર ભાગ લેશે. સૌથી પહેલી વખત છે માત્ર 2 દેશો વચ્ચે આનું આયોજન થયું હતું, ભારત અને અમેરિકા, 1992માં. આ વખતે 2023માં આ યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એનું આયોજન ઓસ્ટ્રેલિયાના સિડનીમાં થયું છે, બરાબર. તો 2023નો જે માલાબાર યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એ ક્યાં થયો હતો? એ ઓસ્ટ્રેલિયાના સિડનીમાં. એક ક્વાડ સમિટ પણ ઓસ્ટ્રેલિયામાં થવાની હતી, પણ એન્ડ ટાઈમે ક્યાં થઈ ગઈ તો કે જાપાનમાં. પણ આ યુદ્ધ અભ્યાસ તો ઓસ્ટ્રેલિયામાં થાય છે, બરાબર, એને આપણે યાદ રાખીએ. કેટલામી આવૃત્તિ છે તો કે 25મી આવૃત્તિ છે, એને પણ યાદ રાખીશું. 25મી આવૃત્તિ છે યુદ્ધ અભ્યાસની. અને બાકી જાપાન છે 1992માં 2 જ દેશો હતા, બાકી બીજા દેશોને ગેસ્ટ કન્ટ્રી તરીકે કેમ આમંત્રિત કરતા. એમાં એકવાર જાપાન પણ આવ્યું, એકવાર ઓસ્ટ્રેલિયા પણ આવ્યું, એક વખત સિંગાપોર પણ આવ્યું. પણ એ બધી પોઈન્ટ અગત્યની નથી. ઓફિશિયલી જાપાન ક્યારે જોડાયું તો કે ઓફિશિયલી જાપાન છે 2015થી આ યુદ્ધ અભ્યાસમાં દર વર્ષે પાર્ટિસિપેટ કરે છે. અને ઓસ્ટ્રેલિયા ક્યારે જોડાયું? ઓસ્ટ્રેલિયા જોડાયું 2020માં. 2020માં જોડાયું. આવું વાક્ય આપી શકે અથવા તો અહીંયા વર્ષ ફેરવી નાખે ને એ વાક્ય ખોટું છે એવું આપણે ગોતવાનું હોય, બરાબર. જાપાન 15માં અને ઓસ્ટ્રેલિયા 20માં. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન છે WHO એ ભારતના કયા મંત્રાલય સાથે મળીને સૌપ્રથમ ગ્લોબલ સમિટ ઓન ટ્રેડિશનલ મેડિસિન પર એક સમિટનું આયોજન કરશે? તો ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિન એ ક્યાં બનવાનું છે? એ ગુજરાતના જામનગરમાં બનવાનું છે. પણ આ સમિટ ક્યાં થઈ એવું પૂછે તો એ ગાંધીનગરમાં થઈ છે, એ યાદ રાખીશું, બરાબર. અને આમાં મંત્રાલય પૂછે તો પહેલો જ ઓપ્શન સ્વાસ્થ્ય મંત્રાલય આપશે તમને મારી જેમ. ઓકે, પણ સ્વાસ્થ્ય મંત્રાલય આનો જવાબ નથી સાહેબ. આનો જવાબ શું છે તો કે મેડિસિન જોઈને સ્વાસ્થ્ય મંત્રાલય લાગે, પણ આ આયુષ મંત્રાલય સાથે મળીને આ સમિટનું આયોજન કરી રહ્યું છે. અહીં તમે જોવો છો નોડલ મિનિસ્ટ્રી, તમે જોશો તો અહીંયા આયુષ મંત્રાલય છે, ઓફિશિયલ ઇમેજ છે, બરાબર. તો WHO છે ગ્લોબલ ટ્રેડિશનલ મેડિસિન ગ્લોબલ સમિટ છે એનું આયોજન કરી રહ્યું છે ટ્રેડિશનલ મેડિસિન ઉપર. તો સૌથી પહેલી વખત આનું 2023માં આયોજન થઈ રહ્યું છે 17-18 ઓગસ્ટે, એટલે કે 2-3 દિવસ પછી ગુજરાતના ગાંધીનગર ખાતે આનું આયોજન થવાનું છે.
જામનગરમાં ગ્લોબલ સેન્ટર ફોર ટ્રેડિશનલ મેડિસિનની સ્થાપના કરે છે WHO ભારત સાથે મળીને. આયુષ મંત્રીની વાત કરી લઈએ, કોણ છે ત્યારે સર્વાનંદ સોનોવાલ. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. હાલમાં જ નીચેનામાંથી કોણે લંડનમાં 100 પીસ બ્રિટિશ ઓર્કેસ્ટ્રા છે એનાથી ભારતનું રાષ્ટ્રગાન રજૂ કર્યું છે? ભારતનું રાષ્ટ્રગાન કયું છે? જનગણ મન. આમાં ઘણા લોકોને કન્ફ્યુઝન થાય. રાષ્ટ્રીય ગીત તો વંદે માતરમ, રાષ્ટ્રગાન ઓકે તો એ કયું છે? તો કે જનગણ મન. રિકી કેજ છે એક પ્રસિદ્ધ મ્યુઝિશિયન છે. તેમણે ભારતનું છે રાષ્ટ્રગાન છે 100 પીસ ઓર્કેસ્ટ્રા છે બ્રિટિશ ઓર્કેસ્ટ્રા એનાથી રજૂ કર્યું હતું. તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એમની પ્રશંસા કરી હતી અને એમનો વિડીયો જોવાલાયક છે. બરાબર, ટ્વિટરમાં એમનો વિડીયો તમને મળી રહેશે. તો એક ઇન્ડિયન મ્યુઝિક કમ્પોઝર છે, કોણ? તો કે રિકી કેજ. તો એમણે આ ભારતનું રાષ્ટ્રગાન લંડનમાં 100 ઓર્કેસ્ટ્રાથી વગાડ્યું હતું. ગ્રેમી એવોર્ડ પણ એમને મળેલો છે. સંગીત ક્ષેત્રનો સૌથી મોટો એવોર્ડ હોય છે એમને મળેલો છે. કે લંડનમાં એમણે યુકેમાં કયા સ્ટુડિયોમાં વગાડ્યું હતું? તો કે એબી રોડ સ્ટુડિયો છે ત્યાં આ રાષ્ટ્રગાન રજૂ કર્યું હતું. રાષ્ટ્રગાનની અવધિ કેટલી હોય એ યાદ રાખજો. જીકેના સંદર્ભમાં 52 સેકન્ડમાં રાષ્ટ્રગાન પૂરું કરવાનું હોય. રાષ્ટ્રગાન છે જનગણ મન. કેમાંથી લીધું યાદ છે કોઈને? રવિન્દ્રનાથ ટાગોરની ગીતાંજલિ કૃતિમાંથી લીધું છે. અને વંદે માતરમ કેમાંથી લીધું છે? આનંદ મઠ નામની કૃતિમાંથી, બંકિમચંદ્ર ચેટર્જીની કૃતિમાંથી, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની કૃતિમાંથી. આ બધા પોઈન્ટ યાદ રાખવા જેવા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમણે કેટલા વીરતા પુરસ્કારો જાહેર કર્યા છે સ્વતંત્રતા દિવસના અવસર ઉપર? તો 77મો સ્વતંત્રતા દિવસ છે પણ એમણે જાહેર કેટલા કર્યા છે? તો કે એક ઓછું 73 વીરતા પુરસ્કારો એમણે જાહેર કર્યા છે. જેમાંથી 4 કીર્તિ ચક્ર છે, 11 શૌર્ય ચક્ર છે, પાર્ટુ સેના મેડલ 2 આપ્યા છે, સેના મેડલ છે એ કુલ 52 આપ્યા છે, નૌસેના મેડલ 3 છે અને વાયુસેના મેડલ કુલ 4 છે. બરાબર, આ બધા પોઈન્ટ અગત્યના છે. બરાબર, મેં માત્ર તમને આંકડાઓ લખીને આપ્યા છે, પણ તમને કીર્તિ ચક્રના નામ પણ પૂછી લે કે ભાઈ આમાંથી કોને કીર્તિ ચક્ર મળ્યો છે, કોને નથી મળ્યો. તો દિલીપ કુમાર દાસ, રાજકુમાર યાદવ, બબલુ રબા અને શંભુ રોય, આ ચારેયને મરણોપરાંત કીર્તિ ચક્ર મળ્યો છે. આ ઉપરાંત 11 વ્યક્તિઓને શૌર્ય ચક્ર મળ્યો છે, જેમાં વિજય વર્મા, વિકાસ બાંબુ, મુસ્તફા બોહરા, સચિન નેગી, રાજેન્દ્ર પ્રસાદ, રવિન્દ્રસિંહ, વિવેકસિંહ તોમર, ભીમસિંહ, કુલભૂષણ માનતા, સૈફ ઉલ્લા કાદરી અને ગામિત મુકેશ કુમાર. તો આ બધાને મળ્યા છે. 5 વ્યક્તિઓને મરણ ઉપરાંત આપ્યા છે, એને પણ યાદ રાખી લેશો. 15 ઓગસ્ટના રોજ ગુજરાતની રાજ્ય કક્ષાની ઉજવણી, સ્વતંત્રતા દિવસની ઉજવણી ક્યાંથી કરવામાં આવેલી હતી? તો ગુજરાત રાજ્યની જે સ્વતંત્રતા દિવસની ઉજવણી છે, બરાબર, એ ક્યાંથી કરી? તો કે વલસાડ ખાતેથી કરી. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ગુજરાત રાજ્યમાં 77મો સ્વતંત્રતા દિવસ છે એની મુખ્ય ઉજવણી વલસાડ જિલ્લા ખાતેથી કરવામાં આવેલ છે. આના ઉપર એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એનું નામ શું રાખ્યું છે? તો કે ધન્યધરા વલસાડી. પ્રશ્ન પૂછી શકે સાંસ્કૃતિક કાર્યક્રમનું નામ શું હતું? તો કે ધન્યધરા વલસાડી. ઓકે, અથવા આઝાદીના નામ ઉપરથી તમને નામ આપે તો તમે પેલું એ જ લખો. બરાબર, તો ધ્યાન રાખવાનું. તો વલસાડમાં સાંજે સ્વતંત્રતા દિવસના અવસર ઉપર આગલે દિવસે કાર્યક્રમ હતો. ઓકે, આચાર્ય દેવવ્રત પણ હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. બાકી વલસાડને આમાં ગેટવે ઓફ ગુજરાત અથવા તો ગેટવે જિલ્લા તરીકે ઓળખવામાં આવે છે. તો ગેટવે જિલ્લો ગુજરાતનો કયો છે એવું પૂછે તો ધ્યાન રાખજો વલસાડ. વર્ષ 2023ના રોજ કેટલામો સ્વતંત્રતા દિવસ છે? તો કે 77મો સ્વતંત્રતા દિવસ છે. ઓફિશિયલ જેટલી પણ તમે નોટિફિકેશનો જોશો સરકારની, તો સરકારના પ્રેસ રિલીઝમાં તમને 77મો સ્વતંત્રતા દિવસ જ જોવા મળશે. બરાબર, તો હાલમાં જ છે, બરાબર, આ 15 ઓગસ્ટ 2022ના રોજ 77મા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. 15 ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ ભારત આઝાદ થયેલો છે. દર વર્ષે છે, બરાબર, જ્યારે પણ સ્વતંત્રતા દિવસ હોય કે પછી ગણતંત્ર દિવસ હોય ત્યારે હું તમને થોડીક માહિતીઓ યાદ રખાવું છું કે જે તમને ક્યારેક ને ક્યારેક યુઝ થતી હોય છે. બરાબર, તો એક નાનકડું તમને આવડતું હોય છતાં પણ એક નાનકડી નજર ફેરવી લઈએ. તો 15 ઓગસ્ટ 1947 ભારત આઝાદ થયો. 26 જાન્યુઆરી 1950 આ દિવસે બંધારણ અમલમાં મુકાયું. એને આપણે ગણતંત્ર દિવસ અથવા તો રિપબ્લિક દિવસ અથવા તો પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. સ્વતંત્રતા દિવસ કહે તો 15 ઓગસ્ટ, ગણતંત્ર પ્રજાસત્તાક દિવસ કહે તો 26 જાન્યુઆરી. રાષ્ટ્રીય પ્રાણી કયું? તો કે વાઘ. ક્યાં તમને એમ કે આઝાદી સમયે રાષ્ટ્રીય પ્રાણી કયું હતું? તો કે સિંહ.
1972 થી છે બરાબર, આપણે વાઘને રાષ્ટ્રીય પ્રાણી ડિક્લેર કર્યું. એ પહેલા સિંહ હતું. પછી રાષ્ટ્રીય પક્ષી છે બરાબર, એ મોર છે. રાષ્ટ્રીય પુષ્પ એ કમળ છે. રાષ્ટ્રીય વૃક્ષ છે એ આપણું વડ છે. રાષ્ટ્રીય નદી છે બરાબર, એ આપણી ગંગા છે. 4 નવેમ્બર 2008 ના રોજ રાષ્ટ્રીય નદીનો દરજ્જો મળ્યો. રાષ્ટ્રીય જળચર જીવ પૂછે તો ડોલ્ફિન માછલી છે. ઓક્ટોબર 2009માં જળચર જીવનો દરજ્જો આપ્યો એને. હાથી છે રાષ્ટ્રીય વિરાસત પશુ છે. 22 ઓક્ટોબરના રોજ 2010માં હાથીને રાષ્ટ્રીય વિરાસત પશુ ડિક્લેર કર્યું. 12 ઓગસ્ટે આપણે વિશ્વ હાથી દિવસ પણ જોયો. હાલમાં જ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 77માં સ્વતંત્રતા દિવસના અવસર ઉપર લાલ કિલ્લા પરથી કેટલામી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવેલો? તો લાલ કિલ્લા ઉપરથી એમણે અત્યાર સુધીમાં 10મી વખત છે રાષ્ટ્રધ્વજ ફરકાવેલો. તો આન્સર આવશે 10. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 77માં સ્વતંત્રતા દિવસના અવસર ઉપર છે લાલ કિલ્લા ઉપરથી છે કુલ અત્યાર સુધીમાં 10મી વખત છે રાષ્ટ્રધ્વજ ફરકાવેલો છે. નાની મોટી કરેક્શન છે એ હું તમને અહીંયા કહી દઉં છું. 77મો સ્વતંત્રતા દિવસ, ઓકે. અને કેટલામી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો તો કે 10મી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવેલો, બરાબર. સૌથી વધુ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર કોઈ વડાપ્રધાન હોય ભારતમાં તો એ કોણ છે? જવાહરલાલ નહેરુ છે, 17 વખત ફરકાવેલો. એના પછી ઇન્દિરા ગાંધી 16 વખત ફરકાવેલો. ત્રીજા ક્રમે મનમોહન સિંહ હતા 10 વખત, અને નરેન્દ્રભાઈ મોદી પણ ત્રીજા ક્રમે આવી ગયા એમની સાથે સાથે 10 વખતના. એના પછી 5મા ક્રમ પર અટલ બિહારી વાજપેયી છે, કુલ 6 વખત ફરકાવેલો. સૌથી ઓછી વખત ચૌધરી ચરણસિંહ, વીપી સિંહ અને એચડી દેવગૌડા અને આઈ.કે. ગુજરાલે ફરકાવેલો છે. કુલ માત્ર 1 વખત જ એમણે ફરકાવેલો છે. નેક્સ્ટ વાત કરીએ તો હાલમાં જ ભારત ઉપરાંત કયા દેશો છે એનો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટે આવે છે? નોર્થ કોરિયા, સાઉથ કોરિયાનો પણ 15 ઓગસ્ટે છે. ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોનો પણ ત્યારે છે, અને બહરીનનો પણ ત્યારે છે. તો ઓપ્શન એ અને બી બંને આપણા આન્સર હશે. આ પ્રશ્ન જીપીએસસી પૂછાઈ ગયો છે, એટલે હું તમને જે માહિતી આપું છું ને બરાબર, એ તમને ક્યારેક ને ક્યારેક પરીક્ષામાં ઉપયોગી થતી હોય છે. તો આ પરીક્ષામાંથી પ્રશ્ન પૂછાઈ ગયા છે કે કયા દેશોનો સ્વતંત્રતા દિવસ ભારતની સાથે છે, અને 2-3 વખત આ પ્રશ્ન રિપીટ થયો છે. તો આ વખતે પણ આવવાના ચાન્સ છે, ઓકે. તો બધા ઓગસ્ટ મહિનામાં ભારતની આસપાસ જેના સ્વતંત્રતા દિવસ છે એને પણ જોઈ લઈએ. પાકિસ્તાનનો 14 ઓગસ્ટે હોય છે. 15 ઓગસ્ટે ભારતનું. આ ઉપરાંત નોર્થ કોરિયાનું, સાઉથ કોરિયાનું, ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો અને બહરીન, આ બધાનું 15 ઓગસ્ટે હોય છે. અને ઇન્ડોનેશિયાનો સ્વતંત્રતા દિવસ છે બરાબર, એ 17 ઓગસ્ટે આવે છે. 14 ઓગસ્ટે પાકિસ્તાન, 17 ઇન્ડોનેશિયા, બાકી બધા 15 ઓગસ્ટ. ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ કયા દેશે પાકિસ્તાન સાથે GISMOA પર હસ્તાક્ષર કર્યા છે? તો અમેરિકા, પાકિસ્તાને આના ઉપર હસ્તાક્ષર કર્યા છે. આદિ પેરાકુ તહેવારની ઉજવણી હાલમાં કયા રાજ્યમાં થઈ? તો આ તમિલનાડુમાં થઈ. અરવિંદ ઘોષની 151મી જન્મજયંતિની ઉજવણી ક્યારે થઈ? તો કે 15 ઓગસ્ટના રોજ. આજે 15 ઓગસ્ટ તેમની જન્મજયંતિ છે 151. કોચિન શિલ્ડ એક્સરસાઇઝનું આયોજન ક્યાં દેશ દ્વારા કરવામાં આવેલું? તો રશિયા દ્વારા કરવામાં આવેલું. ક્યાં કર્યું? તો કે બાલ્ટિક સાગરમાં કર્યું. બસ આ સાથે અહીંયા આપણો 15 ઓગસ્ટનો વિડીયો સમાપ્ત કરી દઈએ. મળશું 16મી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.